કચ્છનો ચકચારી લવજી હાથ કેસ, જેમાં વધુ એક આરોપીને પોલીસે કરી ધરપકડ. અલ્તાફ નામના આ આરોપીની મુંબઈથી કરાઈ છે ધરપકડ. વર્ષ 2021માં કચ્છના માંડવી તાલુકાની એક યુવતી સોશિયલ મીડિયામાં જિયાદ નામના યુવકના સંપર્કમાં આવી હતી. આરોપી જિયાદે હિન્દુ દેવી દેવતાના ફોટા મોકલી પોતે હિન્દુ હોવાનો દેખાવ કરી વિશ્વાસ કેળવ્યો. બાદમાં યુવતીએ લગ્ન કરવાનું કહેતા જિયાદે નિકાહ કરવાનું કહી ધર્માંતરણ કરવાનું કહેતા તેની કરતૂતનો ભાંડો ફૂટ્યો. ત્યારબાદ યુવતીનો પરિવાર કચ્છ આવી ગયો હતો, તેમ છતાં જિયાદે પીછો ન છોડ્યો અને યુવતીના ફોટા વાયરલ કરી તેની સગાઈ પણ તોડાવી નાખી. કચ્છમાં કાસમ નામના શખ્સે જિયાદની મદદગારી કરી હતી. કાસમે જે યુવતીના ઘર સહિતની માહિતી આપી હતી, આ માટે જિયાદે તેને 4,000 રૂપિયા પણ આપ્યા હતા. બંને વચ્ચે કડી બનાવનાર અલ્તાફની હવે પોલીસે ધરપકડ કરી છે. પોલીસે જિયાદની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન ખુલ્યું કે જિયાદે 22 હિન્દુ અને 6 ઈસાઈ યુવતીઓને મોબાઈલ પર મેસેજ મોકલ્યા હતા. એ જ્યારે પેલી જે ભોગ બનનાર પીડિતા છે એની શોધ કરવા અહીંયા આવ્યો કચ્છ ખાતે, ત્યારે એને અહીંયા છોકરીનું ઘર શોધવામાં એને એ બધી ત્યાંની જેટલી પણ જરૂરિયાત છે એની મદદ કાસમ ઇંગોરજાએ કરેલી હતી. એટલે કાસમ ઇંગોરજાને પણ આપણે અટક કરેલો હતો અને અલ્તાફ જે બાકી હતો આ બંનેની વચ્ચે જોડતી કરી અલ્તાફને આજે પકડવામાં આવ્યો છે.